હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે એક નવા વિડીયો સાથે હાજર થયા છે અને આજે આપણે બનાવીશું મોહનથાળ, જે ખૂબ સરસ બને છે અને મોટે ભાગે આપણે બધાના ઘરમાં બનતો જ હોય છે, પણ બધાની કેવી બનાવવાની મેથડ અલગ હોય છે. તો હું આજે તમને અમારી રીતે હું જે બનાવું છું એ રીત હું તમને બતાવીશ. તો હું તમને એના ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં. પહેલાં જો 500 ગ્રામ મેં ચણાનો કરકરો લોટ લીધો છે, એની સામું 400 ગ્રામ ખાંડ લીધી છે અને એમાં અડધો કપ મેં પાણી ઉમેર્યું છે, જે આપણે ચાસણી બનાવવાની છે એની. અને આમાં પણ 400 ગ્રામ ઘી લીધું છે. 500 ગ્રામની સામું 400 ગ્રામ ખાંડ અને 400 ગ્રામ ઘી એનું માપ ખાસ યાદ રાખવાનું આપણે, તો ખૂબ સરસ બને છે. 100 ગ્રામ માવો લીધો છે, મોડો છે માવો, એને આપણે શેકવાનો છે હજુ. પછી આ બદામની કતરણ છે, આ દૂધ છે, અડધી વાડકી દૂધ છે, અડધી વાડકી ઘી છે, જે આપણે દૂધ અને ઘીનું ધાબું દેવાનું છે. પછી આ કાજુનો પાવડર છે, આ પિસ્તાની કતરણ છે, આ દ્રાક્ષ છે, અને આ ચારોળી છે, એલચી છે, અને આ એસન્સ છે, જે કેવડાનું એસન્સ છે, એનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે મોહનથાળમાં. અને આ ફૂડ કલર છે, જે આપણે 2 ટીપા એમાં ચાસણીમાં ઉમેરીશું. હવે આપણે ધાબું દેવાની શરૂઆત કરીએ. જો એમાં આપણે અડધી વાડકી દૂધ ઉમેરીશું અને અડધી વાડકી ઘી ઉમેરીશું અને એનું આપણે હવે ધાબું દેવાનું છે. ને મિક્સ કરીને સરસ ધાબું દઈને એને આપણે ચારી લઈશું. જો આપણે આ ધાબું દઈએ છીએ એને બરાબર મસળી કાઢવાનું છે. આપણે ઘી અને દૂધ જે ઉમેર્યું છે, જેટલું સરસ ધાબું દેવાશે ને એટલું સરસ એના કણકા પડશે અને એટલું સરસ શેકાશે પછી. એટલે ધાબું દેવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે બરાબર એને મિક્સ કરી અને બરાબર 2 હાથે મસળી લેવાના છે અને એના કણકા પાડવાના છે. ત્યાર પછી આપણે એને ચાયણાથી ચારવાનું છે. એટલે બધા આખા લોટમાં સરસ રીતે ધાબું દેવાઈ જવું જોઈએ આપણે. જો આપણું ધાબું દેવાઈ ગયું છે અને હવે આપણે એને ચાયણાથી ચારી લઈએ, જેથી આપણા કણકેદાર સરસ બનશે, કણકવાળા. આમ હાથે ઘસીને બધું આપણે ચારી લેવાનું છે. જો આપણું ધાબું દહીં તૈયાર થઈ ગયું છે અને સરસ કણકેદાર સરસ થયું છે. અને આપણે ઘઉં ચારવાના ચાયણાથી એને ચારવાનું છે, જેથી એના કણકાદાર બહુ સરસ થાય છે. કણક એની બહુ મસ્ત બને છે. હવે આપણે પહેલાં માવો શેકી લઈએ, જે આપણે એમાં ઉમેરવાનો છે તે. એમાં આપણે 1 ચમચી ઘી ઉમેરીએ છીએ અને માવો શેકી લઈએ. સો ગ્રામ માવો છે આપણો, અને એને એકદમ એક સરખો મેચ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. જો આપણે ધીમા તાપે માવો શેકી લીધો છે અને સરસ એનું પણ ઘી છૂટું પડી ગયું છે. હવે આપણે મોહનથાળ શેકવાની શરૂઆત કરીએ. જો આપણો માવો એક સરસ થઈ ગયો છે, એકદમ એક કમ્પ્લીટ શેકાઈ ગયો છે. હવે એને આપણે સાઈડ પર મૂકી દઈએ અને આપણે હવે શેકવાની શરૂઆત કરીએ. જો આ તપેલું મેં લીધું છે, હવે એમાં આપણે ઘી ઉમેરીએ છીએ. 400 ગ્રામ ઘી લીધું છે આપણે. અત્યારે થોડું ઉમેર્યું છે, જોઈશે તો આપણે ફરી પાછા ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે આપણે એમાં ઉમેરી દઈએ લોટ.
જો હવે આપણે એમાં લોટ ઉમેરીએ. આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે એમાં લોટ ઉમેરીએ આપણે. હવે એને આપણે 5 થી 7 મિનિટ ધીમા તાપે શેકવાનો છે. ટાઈમ ભલે જાય પણ આપણે ધીમા તાપે શેકવાનું છે. જો આપણું ઘી થોડું ઓછું છે તો આપણે આ ઘી છે તો ઉમેરી દઈએ એમાં. જો આ ઘી એમાં આપણે ઉમેરી દઈએ એટલે કમ્પ્લીટ 400 ગ્રામ જેટલું ઘી જોઈએ આપણે. એને આપણે કલર બદલાય ત્યાં સુધી, ગુલાબી કલર થાય ને ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. ઘી પણ છૂટું પડી જશે, શેકાઈ જશે ને એટલે ઘી પણ છૂટું પડી જશે સરસ. આને આપણે એક ધારું હલાવતા જ રહેવાનું છે અને ઘી છૂટું પડશે અને ગુલાબી કલર થઈ જશે ત્યાં સુધી આપણે એને ધીમા તાપે હલાવવાનું છે. લગભગ 7 થી 10 મિનિટ થશે આપણને આ 500 ગ્રામ શેકવામાં. પણ આમાં ટાઈમ વધારે જોઈએ અને ધ્યાન રાખીને શેકવું પડે છે, કેમ કે આપણે અહીં તો મગજ દોડાવીએ ને તો પછી આમાં સરખું થાય નહીં અને બગડી જાય આપણું. એટલે એ ધ્યાન કેન્દ્રિત કરીને જ આપણે આને પાછળ ટાઈમ આપવો પડે છે. શેકાઈ જશે એટલે ઘી પણ છૂટું પડી જશે અને ઢીલું પણ સરસ થઈ જશે. જો આપણે શેકાવાની શરૂઆત થઈ ગઈ છે. જો હજુ કડકાદાર એટલું સરસ થઈ ગયું છે અને ઘી પણ છૂટું પડવા લાગ્યું છે, તો પણ હજુ આપણું આખું સરસ થયું નથી. હજુ શેકવાનું બાકી છે આપણે. પણ આમ સુગંધ પણ એટલી સરસ આવે છે અને આમ દાણો છૂટો સરસ થઈ ગયો છે. જુઓ હજુ આપણે એને 5 મિનિટ સુધી ધીમા તાપે હલાવીશું. જુઓ આપણું શેકાઈ ગયું છે અને કલર પણ એનો બદલાઈ ગયો છે. જુઓ એકદમ મસ્ત ગુલાબી કલર જેવો થઈ ગયો છે અને કણકાપે એને એટલા સરસ કણકેદાર બની ગયું છે. હવે આપણે એમાં માવો ઉમેરી દઈએ. મેં 10 મિનિટ સુધી એને શેકાવા દીધું છે. હવે આપણે એમાં માવો ઉમેરી દઈએ. શેકાઈ જાય ને પછી એમાં માવો ઉમેરવાનો છે. હવે માવો મિક્સ કરી દઈએ આપણે. માવો મિક્સ થાય પછી આપણે એની ચાસણી કરીશું હવે ખાંડની. જો આપણું થઈ ગયું છે હવે આપણે એને ગેસ બંધ કરી દઈએ અને સાઈડ પર ઉતારી દઈએ એને આપણે. હવે આપણે ચાસણી બનાવ્યા મૂકી દઈએ. 2 તારની ચાસણી બનાવવાની છે આપણે. ચાસણી લગભગ 5 મિનિટ થશે. આપણે ધીમા તાપે કરવાની છે, બહુ ફાસ્ટ ગેસ નથી કરવાનો. અને 2 તારની ચાસણી આપણે એને થવા દેવાની છે. જો ચાસણી આપણી બનાવવા મૂકી દીધી છે. હજુ આપણી ખાંડ ઓગળી નથી બરાબર, હજુ થોડી અંદર દાણા થોડો છે. ત્યાર પછી આપણે એને 2 તારની ચાસણી બનાવવાની છે. ખાંડ પણ આપણે ધીમા તાપે જ ઓગાળવાની છે. જો તમે ફાસ્ટ તાપે ઓગાળશો ને તો પાણી ઉકળશે ને ખાંડ પણ ઉકળશે પણ ખાંડ ઓગળે નહીં. એટલે આપણે એને પહેલાં ધીમા તાપે ખાંડ ઓગાળી લેવાની. જુઓ આ બધી ખાંડ ઓગળવા લાગી છે. ઓગળશે એટલે એકદમ નીતરું થઈ જશે સરસ. હજુ આપણી ખાંડ ઓગળી નથી. જુઓ હજુ અંદર થોડી ઝીણા કણકા રહ્યા છે. આપણી ખાંડ ઓગળી જશે એને ધીમા તાપે જ ઓગાળવાની છે. ઓગળી જશે એટલે ત્યાર પછી આપણે ચાસણી 2 તારની થઈ જશે. પછી ચાસણી આપણે મોહનથાળમાં ઉમેરી દઈશું. જુઓ આપણી ચાસણી હવે તૈયાર થવા આવી ગઈ છે. અને જુઓ હવે હું તમને એના તાર કેવી રીતે ખબર પડે, કેમ કે જે મોહનથાળ શેકીએ છે ને આપણે ચાસણી, ઘણા જણને એવું થાય છે કે ચાસણી ખાસ ધ્યાન રાખવાનું છે કે જો ચાસણી બરાબર નહીં થઈ હોય ને તો તમારો મોહનથાળ
જો કાચી રહેશે ચાસણી તો મોહનથાળ તમારો ઠળે નહીં અને છૂટું પડી જશે, અને જો કડક થઈ ગયું તો પછી એકદમ ગુંદર જેવું લાગશે તમે ખાશો તો. એટલે ચાસણી બનાવવામાં ખૂબ ધ્યાન રાખવાનું છે. હવે કેવી રીતે તમને ખબર પડે કે 2 તાર થયા છે? જુઓ, આમ તો આપણને એક તાર થાય છે, પણ આપણે આવી રીતે ડીશમાં લેવાના, એના 2 ટીપા મૂકવાના અને આમ કરવાનું. જુઓ, જો તમારું આ ઠરી ગયેલું હોય ને તો આમ નીચે નહીં આવે. જો ચાસણી તૈયાર થઈ ગઈ હશે ને તો આમ નીચે નહીં આવે. અને જુઓ, જો આ તાર દેખાય ને તમને, જુઓ આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. જો આ તાર દેખાય છે એટલે કમ્પ્લીટ આપણી પરફેક્ટ થઈ ગઈ છે ચાસણી. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને એમાં આપણે ફૂડ કલર 2 ટીપા ઉમેરી દઈએ. જુઓ, હવે એમાં આપણે 2 ટીપા ફૂડ કલર ઉમેરીશું. ઓરેન્જ કલર છે. હવે એને મિક્સ કરી લઈએ. જો આપણે આને, જો આપણું આ મોહનથાળ પણ જુઓ તમે લોચા પડતું થઈ ગયું છે ને, જો કેટલું સરસ લોચા પડતું થઈ ગયું છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં આ ચાસણી ઉમેરી દઈએ. ચાસણી બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, મહત્વ ચાસણીનું જ છે. શેકાઈ તો જાય તમારું, પણ મેઇન મહત્વ આપણું ચાસણીનું જ છે. ચાસણી જો આપણી કમ્પ્લીટ થશે ને તો તમારો મોહનથાળ ખૂબ સરસ બનશે. જો હવે આપણે એને મિક્સ કરી લઈએ. હવે એને સતત આપણે હલાવતા રહેવાનું છે. ગેસ આપણો બંધ જ છે. હવે સતત હલાવતા રહેવાનું છે. આપણે હલાવતા રહીશું ને એટલે એકદમ સરસ લોચા પડતું થઈ જશે. ત્યાર પછી આપણે એને ઠારવાનું છે. આપણે ગરમ મોહનથાળ હતો ને એમાં જ આપણે ચાસણી પણ ઉમેરી છે, એટલે હવે ઠંડુ થશે ને એટલે એકદમ લોચા પડતું થશે. આપણે એવી રીતે સતત એને હલાવતા રહેવાનું છે. જો આપણું ઘી પણ તમને દેખાશે, ઘી પણ આપણું છૂટું પડી ગયું છે. એટલે ઘી પણ આપણું માપનું છે, શેકાયું પણ આપણું માપનું જ છે, અને ચાસણી પણ આપણી કમ્પ્લીટ માપની જ થઈ છે. એટલે હવે આપણે એને હલાવતા રહીશું. થોડું લોચા પડતું થશે ને ત્યાર પછી આપણે એને ઠારીશું. જો આપણું ઠરીને સરસ લોચા પડતું થઈ ગયું છે. જુઓ, હવે આપણે એમાં એસન્સ ઉમેરીશું. જો 2-3 ટીપા આપણે એમાં એસન્સ ઉમેરવાનું છે. પછી એમાં ચારોળી ઉમેરી દઈએ. આપણે દ્રાક્ષ પણ ઉમેરી દઈએ. એલચી પાવડર પણ આપણે ઉમેરી દઈએ એમાં. અને થોડા ડ્રાયફ્રૂટ ઉમેરીશું અને થોડા ઉપર ગાર્નિશ કરીશું. આ બદામની કતરણ ઉમેરી છે, આ પિસ્તાની કતરણ ઉમેરી છે, અને આ કાજુની કતરણ ઉમેરી છે. હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈએ. જો આપણું ડ્રાયફ્રૂટ ને મસાલા એલચી ને બધું આપણે ઉમેરીને મિક્સ કરી દીધું છે. હવે આપણે આની અંદર આપણે ઘી ઉમેરીએ. ઘી ઉમેર્યું છે મેં. હવે એને આપણે બધું ચોપડી દઈએ ઘી બધે આખું.
જો આપણે બધે ઘી લગાવી દીધું છે. હવે આપણે એને ઠારી લઈએ. જો હવે આપણે એને ઠારી લઈએ. જો હવે આપણે ઉપર એલચી પાવડર ભભરાવીએ. હવે બદામની કતરણ ભભરાવીએ આપણે. બદામની કતરણ આપણે ભભરાવીને પછી ઉપર કાજુની કતરણ ભભરાવીએ છીએ. પછી આ કાજુની કતરણ ભભરાવીએ છીએ આપણે. અને હવે પિસ્તા ભભરાવીએ છીએ. જો હવે આપણે એને થોડું વાડકીથી દબાવી દઈએ એટલે બધું ચોંટી સરસ જશે. આમ સરખું રીતે આપણે એને દબાવી દઈએ એટલે સરસ ચોંટી જશે. જો હવે આપણે ઠંડુ કરવા મૂકી દઈએ છીએ. લગભગ એને ઠરતા 5 થી 6 કલાક લાગશે તો સરસ પીસ પડશે એના. અને એ ઠંડુ આમ તો આપણે લોચો ખાવો હોય, લોચો મોહનથાળ, તો આ સ્ટેજ પર તમે ખાઈ શકો છો. ગરમ ગરમ મોહનથાળ લોચો આપણે ઘણીવાર આપણે જઈએ છીએ કંઈ બહાર જમવા માટે, તો તમને હોટલમાં હોય કે કંઈ પાર્ટી હોય કે કંઈ ફંક્શન હોય તો લોચો મોહનથાળ ખાવા મળે છે. તો આ સ્ટેજ પર તમને ગરમ ગરમ મોહનથાળ લોચો તમે ખાઈ શકો છો લઈને. અને આપણે પીસ કરવાના છે એટલે લગભગ 6-1 કલાક આપણે એને ઠરવા દઈએ, પછી એના પીસ પાડીશું. જો આપણું હવે ઠરી ગયું છે મોહનથાળ. 6 કલાક થઈ ગયા અને સરસ ઠરી ગયો છે. અને આપણે કાપા પણ પાડી લીધા છે મેં એના. હવે આપણે સર્વ કરીએ એને. જો સરસ કપાઈ પણ જાય છે અને બિલકુલ ભૂકો પણ એનો પડતો નથી. એકદમ કમ્પ્લીટ કપાઈ જાય છે. એટલે આપણે ઘી પણ માપનું થયું છે, ખાંડ પણ માપની થઈ છે. જો આપણે પ્લેટમાં સર્વ કરી લઈએ. જો આપણો મોહનથાળ આપણે કટ કરીને પ્લેટમાં સર્વ કરી દીધો છે. તમે પણ ઘરે આ રીતે જરૂરથી બનાવજો. ખૂબ સરસ બન્યો છે. સુગંધ પણ અત્યારે પણ એટલી સરસ એની સુગંધ આવે છે. તો તમે જરૂરથી બનાવજો. લાઈક પણ કરજો, કમેન્ટ પણ કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો. અને આપણે ફરી હવે નવા વિડીયોમાં મળીશું. બાય મિત્રો. જય શ્રી કૃષ્ણ.